તારો નબળો આવે શું જય જય જવાન જય જય જવાન જય જવાન જય જવાન આજે વિસાવદર માર્કેટિંગ યાર્ડ ની અંદર ખેડૂતોના પ્રાણ રસ્તે વિસાવદર વેસાણ તેમજ જુનાગઢ તાલુકાના ગામડાઓમાંથી પધારેલા તમામ આગેવાનો અને ધરતી ફાડી ધાન્ય પેદા કરવા વાળા અને રાષ્ટ્રનું પેટ ભરવા વાળો મારો કિસાન ભાઈ આપ સૌને ખાલી ટેલિફોનિક જાણ કરી અને આટલી વેદનીમાં ઉપસ્થિત રહ્યા ને ખેડૂતોના પ્રશ્ને અને ચાલુ વરસાદમાં ભારે ભેગ કાંદા ક્યાં હોય અને જો અહીંયા ઉપસ્થિત જાય મને તમારો ખેડૂત આગેવાન તરીકે હૃદયપૂર્વક આભાર મિત્રો વાત એ કરી સૌપ્રથમ જ્યારે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની જાહેરાત થઈ ને ત્યારે મેં વિધાનસભાની અંદર વિરોધ કર્યો